આગળ વાત કરીશું ગુજરાતમાં વિદ્યાનું ધામ કે નશાનો અડ્ડો। गुजरात यूनिवर्सिटी नशानो अड्डो बन्यो होय तेवी स्थिति सर्जाय छे। जी हाँ, गुजरात यूनिवर्सिटी में गांजा बाद मળી दारूनी बोटल। गईकाले गांजानो छोड़ मળી આવ્યો હતો અને નજીકથી દારૂની બોટલ પણ હવે મળી આવી છે। 25 ફૂટ વિસ્તારમાંથી 20 જેટલી દારૂની બોટલ મળી આવી છે। गुजरात यूनिवर्सिटीना केम्पसमां आवेली बॉयज होस्टेलना डी ब्लॉकमांथी दारूनी बोटल मળી આવી એ નાની વાત ન કહેવાય। હોસ્ટેલનું ડી બ્લોકની પાછળ જ્યાં બે ગાંજાના છોડ મળી આવ્યા હતા તેની આસપાસ જ પડી છે દારૂની બોટલ। ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં આવેલા બોયઝ હોસ્ટેલમાં જ દારૂનું સેવન કોણ કરી રહ્યું છે તે મોટો સવાલ ઉઠે। હોસ્ટેલમાં દારૂનું સેવન થાય છે કે કોઈ બહારની વ્યક્તિ દારૂનું સેવન કરીને આ બોટલ અહીં ફેંકી જાય છે તે સવાલ પણ ઉઠે। દારૂની બોટલ સિવાય અનેક સિરપની બોટલ પણ દેખાઈ। ગાંજાના છોડ તો પોલીસ તપાસમાં ઉખાડીને લઈ જવામાં આવ્યા છે, પરંતુ આ દારૂની બોટલો અંગે હવે તપાસ થાય તે પણ જરૂરી છે। બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો। ગઈકાલે કઈ રીતે 2 જેટલા ગાંજાના છોડ કેમ્પસમાંથી મળી આવ્યા હતા અને પછી જ્યારે વધુ તપાસ કરવામાં આવી તો એના આસપાસ જ્યાં છોડ વાવવામાં આવ્યા હતા તેની આસપાસથી જ કઈ રીતે દારૂની બોટલો પણ મળી આવી છે। ઉપયોગમાં લેવાયેલી આ દારૂની બોટલો આખરે કોણે ઉપયોગમાં લીધી છે? અહીંના વિદ્યાર્થીઓ કે પછી કોઈ બહારથી પીને અહીંયા ફેંકી ગયું છે તે સૌથી મોટો સવાલ છે। પણ ડી બ્લોકની આસપાસ આ પ્રકારે ફેંકી દીધેલી હાલતમાં દારૂની બોટલો ખૂબ જ મોટી સંખ્યામાં મળી આવી છે। गुजरात यूनिवर्सिटीना बॉयज होस्टेलना डी ब्लॉकमांथी गांजाना 2 છોડ મળ્યા અને આ છોડ પોલીસની તપાસ કરવામાં આવી। ત્યારબાદ એફએસએલ દ્વારા બંને જે છોડ છે તે કબજે કરવામાં આવ્યા છે અને હવે તપાસ ચાલી રહી છે કે આ બંને ગાંજાના છોડ જાતે ઉગી નીકળ્યા કે કોઈના દ્વારા ઉગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો। પરંતુ એ જ જગ્યા જ્યાં ગાંજાનો છોડ મળ્યો હતો ત્યાંથી લગભગ 15થી 20 ફૂટની આસપાસ અનેક દારૂની બોટલો અત્યારે જોવા મળી રહી છે। આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો જે દારૂનું સેવન બોયઝ હોસ્ટેલની પાછળ આવેલી આ જગ્યા છે ત્યાં થતું હોય અથવા તો કોઈ દારૂનું સેવન કરીને આ જે બોટલો છે ફેંકી જતું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે। લગભગ 15થી 20 જેટલી જે દારૂની બોટલ્સ છે, અલગ અલગ બ્રાન્ડની આ દારૂની બોટલો છે નજરે અત્યારે પડી રહી છે અને ખાસ કરીને આ દારૂની બોટલ કોણ અહીંયા ફેંકી રહ્યું છે તે પણ એક સૌથી મોટો સવાલ અત્યારે ઉપસ્થિત થઈ રહ્યો છે। દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો અલગ અલગ બ્રાન્ડની જે દારૂની બોટલો શિક્ષણ સંસ્થા ગુજરાત યુનિવર્સિટીની અંદર અત્યારે જોવા મળી રહી છે। ગઈકાલે ગાંજાના 2 વૃક્ષો મળ્યા છે, ત્યારબાદ હવે દારૂની બોટલ્સ અત્યારે જોવા મળી રહી છે। હું દારૂની બોટલ જે છે તેની ઉપરની જે તારીખ છે તે પણ બતાવવાનો પ્રયાસ કરીશ। મારા સહયોગી અમિતને કહી શક્ય હોય તો આપને તારીખ પણ બતાવશે। 1/12/1/23 એટલે કે ચાલુ વર્ષની જ આ તમામ બોટલો છે કે જેનો ઉપયોગ કરીને અહીંયા ફેંકવામાં આવ્યો હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા પણ મળી રહી છે। ગુજરાત યુનિવર્સિટીની અંદર જ્યારે અત્યારે અમે અહીંયા સામાન્ય રીતે ચાલી પણ રહ્યા છે, મારા સહયોગી અમિતને કહીશ, મારી બિલકુલ ફરીથી બાજુમાં જ એક બીજી દારૂની જે બોટલ છે તે પણ પડી છે। અમિત ફરીથી આપને પોતાની જ ડાબી સાઈડ બતાવશે તો અન્ય એક જે બોટલ છે તે પણ પડી છે અને આ એ જ જગ્યા છે જ્યાં ગઈકાલે જે ગાંજાના 2 છોડ છે તે છોડ મળી ચૂક્યા છે। તેની બિલકુલ આગળની તરફ જોઈ શકો છો કે લગભગ 5 થી 10 ફૂટના અંતરે આ દારૂની જે બોટલો છે તે અત્યારે જોવા મળી રહી છે। કોણ આ દારૂનું સેવન અહીંયા કરી રહ્યું છે, કોણ આ દારૂની બોટલો અહીંયા ફેંકી રહ્યું છે, સૌથી મોટો સવાલ અત્યારે થઈ રહ્યો છે। અને જે પ્રકારે અલગ અલગ દારૂની બોટલો જોવા મળી રહી છે, આ સિવાય કફ સિરપની પણ અનેક ખાલી જે બોટલ્સ છે તે પણ અહીંયા જોવા મળી રહી છે। ખાસ કરીને આ હોસ્ટેલની બિલકુલ પાછળનો ભાગ છે એટલે આ પ્રકારની જે બોટલો ફેંકવામાં આવી છે તે હોસ્ટેલમાંથી કોઈ વિદ્યાર્થીએ ફેંકી હોય અથવા તો આ જગ્યા ઉપર આવીને કોઈ દારૂનું સેવન કરતું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે લાગી રહી છે। તેની બિલકુલ પાછળની તરફ વાવરૂ જગ્યા છે અને ડાબી બાજુ ગાર્ડનનો વિસ્તાર આવેલો છે। આ એવી જગ્યા છે કે જ્યાંથી કોઈ પણ વ્યક્તિ દારૂનું સેવન કરીને અહીંયા બોટલો ન ફેંકે। ગુજરાત યુનિવર્સિટી કે જ્યાં ગઈકાલે ગાંજાના 2 છોડ મળી ચૂક્યા છે અને જે હોસ્ટેલ જ્યાંથી આ ગાંજાના છોડ જે હોસ્ટેલના ડી બ્લોકની પાછળથી મળ્યા છે એ જ મેદાનમાંથી લગભગ 20થી 25 જેટલી જે દારૂની બોટલો અને ખાસ કરીને તેની ઉપર મેન્યુફેક્ચરિંગ જો ડેટ પણ જોઈએ તો વર્ષ 2023ની આ તમામ બોટલો છે। ત્યારે હવે સવાલ એ થઈ રહ્યો છે કે જે શિક્ષણધામમાં વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવી રહ્યા છે શું તેઓ નશાની લતમાં છે? કેમેરામેન અમિત સાથે અતુલ તિવારી, ઝી મીડિયા, અમદાવાદ।
તો હવે સવાલ ઉઠવા સ્વાભાવિક છે કે વિદ્યાનું ધામ છે કે પછી નશાનો અડ્ડો. ગુજરાત યુનિવર્સિટી વિદ્યાનું ધામ છે કે નશાનો અડ્ડો? કેમ કે પહેલા ગાંજાના છોડ મળી આવવા અને તે પછી દારૂની બોટલ. વિદ્યાના ધામમાં આખરે કોણ કરે છે નશાનું સેવન? કોણ વિદ્યાર્થીઓને ચડાવી રહ્યું છે નશાના રવાડે? તે સૌથી મોટો સવાલ. કોણ વિદ્યાર્થીઓને માદક દ્રવ્યો પહોંચાડે છે? આ જ વિદ્યાર્થીઓ ગુજરાત અને દેશનું ભવિષ્ય છે, ત્યારે વિદ્યાના ધામમાં કોણ દારૂની મહેફિલ જમાવી રહ્યું છે? ઝી 24 કલાક પૂછી રહ્યું છે.